કેમ છો મિત્રો? અને આજે આપણે વાત કરવાના છીએ કે ભાઈ વૃક્ષો આપણા જીવનમાં કેટલા જરૂરી છે. તો ઘણા બધા કારણો છે કે ભાઈ આપણે વૃક્ષો વાવવા જોઈએ. સૌથી પહેલાં કે ભાઈ પ્રદૂષણ દિવસે ને દિવસે વધી રહ્યું છે. તમે જોઈ શકો છો ઓક્સિજનની કમી થઈ રહી છે અને પ્રદૂષણ દિવસે ને દિવસે વધી રહ્યું છે. તેના કારણે ઘણી બધી મુશ્કેલીઓ પણ તમને જોવા મળતી હશે. આપણી જિંદગીમાં ઓક્સિજન અને પીવાનું પાણી બહુ જ અગત્યનું છે અને તેના માટે ભાઈ વૃક્ષો વાવવા બહુ જ જરૂરી છે. વૃક્ષો નહીં વાવો તો ઓક્સિજનની પણ કમી થશે અને પીવાના પાણીની પણ સમસ્યા ઊભી થશે. 2030 સુધીમાં તો બહુ મુશ્કેલી વધી જશે. તો ભાઈ અત્યારથી વૃક્ષો વાવો. જો તમારે તમારા બાળકનું ભવિષ્ય બનાવવું હોય તો અત્યારથી વૃક્ષો તમારે વાવવા જોઈએ. કોરોના વખતે તમે જોયું છે કે ભાઈ શહેરોમાં વધારે કેસો હતા, ગામડામાં ઓછા હતા. કારણ કે ભાઈ શહેરોમાં વસ્તી વધારે છે, પરંતુ શહેરોમાં ઓક્સિજન પણ ઓછું છે કારણ કે વૃક્ષો પણ ઓછા છે. ગામડાઓમાં પણ વસ્તી ગીચતા છે, પરંતુ ગામડાઓમાં ઓક્સિજનનું પ્રમાણ થોડું વધારે છે. તેના કારણે ભાઈ કેસો ઓછા હતા. તો ઓક્સિજન બહુ જ મહત્ત્વનું છે ભાઈ. સરકાર પણ આ બાબતે ઘણા જ પ્રયત્નો કરી રહી છે. આવતા જતાં તમને ઘણા બધા બોર્ડ પણ જોવા મળ્યા છે. પાણી બચાવો, વૃક્ષો વાવો, આ છે તે છે. સરકાર ઘણું બધું કરી રહી છે. તમે જંગલોમાં જઈને જુઓ તો ભાઈ સરકારે અલગથી પણ નવા દર વર્ષે વૃક્ષો વાવી રહી છે. પરંતુ અહીં મુશ્કેલી એ છે કે ભાઈ લોકો હવે વૃક્ષો વાવવા તૈયાર નથી. 100માંથી 2-3 લોકો જ વૃક્ષો વાવે છે. તે સમજે છે કે ભાઈ ભવિષ્યમાં શું પ્રોબ્લેમ થશે, પણ બીજા લોકો વાવવા તૈયાર નથી. તો પ્લીઝ યાર વૃક્ષો વાવો, કારણ કે એક પ્રકારનું સર્કલ છે. વૃક્ષો વાવશો તો વરસાદ આવશે તો પીવાનું પાણીની સમસ્યા નહીં થાય અને ઓક્સિજન પણ મળશે. વૃક્ષો આપણને ઘણું બધું આપે છે, ફળ આપે છે, ફૂલ આપે છે, લાકડું આપે છે. તો ભાઈ વૃક્ષો વાવો. અને દિવસે દિવસે જેવું વૃક્ષો કપાઈ રહ્યા છે, કારણ કે ભાઈ એ રીતે એનો ઉપયોગ પણ થઈ રહ્યો છે. તો પ્લીઝ યાર વૃક્ષો વાવો. તો આ વિડીયો અહીં સુધી હતો. આગળ પણ ઘણા મુદ્દાઓ પર આપણે વાત કરીશું. તો પ્લીઝ યાર ચેનલને સબસ્ક્રાઈબ કરીને જ જજો. ધન્યવાદ.